નમસ્કાર મિત્રો, માય સેલ્ફ કેતન ચોટલિયા। તમે જોઈ રહ્યા છો સ્ક્રીન પર તમને બે ટેક્સ્ટ જોવા મળી રહ્યા છે, વિરાટ કોહલી અને સચિન તેંડુલકર। સાથે સાથે બંને ટેક્સ્ટમાં તમને એનિમેશન પણ જોવા મળી રહ્યું છે, જેમાં શબ્દનો એક એક અક્ષર તમને કલર થતો જોવા મળે છે। યસ, આ ટાઈપના કંઈક એનિમેશન ઘણીવાર લોકોને વોટ્સઅપ સ્ટેટસ રાખવા માટે પણ જરૂર પડતા હોય છે। સાથે સાથે બીજા ઘણા બધા કામકાજમાં પણ તમે આ ટાઈપના એનિમેશન ઉપયોગ કરી શકો છો। તો આ ટાઈપનું એનિમેશન બનાવવા માટે તમારે કયા સ્ટેપ ફોલો કરવાના છે એ જોઈશું આપણે આ વિડીયોમાં। તો વધુ ટાઈમ વેસ્ટ નહીં કરતા વધીએ આજના ટોપિક પર। તો મિત્રો, આ ટાઈપનું ઉદાહરણ સમજવા માટે મેં અત્યારે સ્લાઇડ પર ઓલરેડી એક લખાણ લખેલું છે, એવરીથિંગ ઇઝ પોસિબલ ઇન ધ વર્લ્ડ। આપણે આ લખાણને આપણે એનિમેશન આપીશું, તો એના માટે સિમ્પલી લખાણને સિલેક્ટ કરીએ, ત્યારબાદ એડ એનિમેશન પર સિલેક્ટ કરીશું મોર એમ્ફેસિસ ઇફેક્ટ, અને ત્યાં આપણે સિલેક્ટ કરીએ બ્રશ કલર, ઓકે પર પ્રેસ કરીએ। યસ, તમે જોઈ શકો છો તમને એનિમેશન પેન પર એનિમેશન જોવા મળી રહ્યું છે બ્રશ કલરનું। હવેના સ્ટેપમાં આપણે ચેન્જ કરીશું આપણો એનિમેશન કલર। યસ, તો આપણે ઇફેક્ટ ઓપ્શન પર ક્લિક કરીને રેડ કલર સિલેક્ટ કરીએ। યસ, તમે જોઈ શકો છો તમને રેડ કલર અપ્લાય થઈ ચૂકેલો જોવા મળે છે। સ્લાઇડ શોની મદદથી પણ જોઈ લઈએ। યસ, આવી રીતે તમે કોઈ બી તમારી ચોઇસ પ્રમાણે કલર ચેન્જ કરી શકો છો ઇફેક્ટ ઓપ્શનની મદદથી। હવે આપણા એનિમેશનમાં એક એક અક્ષર હાઇલાઇટ થતો આવે, કંઈક એ ટાઈપનું એડિટિંગ કરવા માટે એનિમેશન પેન પર તમને જે આપણું એનિમેશન જોવા મળે છે ત્યાં રાઇટ ક્લિક કરીને સિલેક્ટ કરીએ ઇફેક્ટ ઓપ્શન। મળતા પોપઅપ મેનુમાં આપણે એનિમેટેડ ટેક્સ્ટમાં સિલેક્ટ કરીશું બાય લેટર, ત્યારબાદ 100% ડિલે રાખીશું, ઓકે આપીશું। યસ, તમે જોઈ શકો છો સ્લાઇડ શોની મદદથી આપણે જોઈ રહ્યા છીએ આજનું આપણું એનિમેશન। મિત્રો, આ ટાઈપનું એનિમેશન ઘણા લોકોને વિડીયો એડિટિંગ કરવા માટે પણ જરૂર પડતું હોય છે, ખાસ કરીને જ્યારે ટેક્સ્ટ એનિમેશન કરવાની વાત આવે ત્યારે આ ટાઈપનું તમે એનિમેશન બનાવી શકો છો, અને લાસ્ટમાં તમે વિડીયોમાં કન્વર્ટ કરીને ઘણા લોકોને તમે સોશિયલ મીડિયા પર ટ્રાન્સફર પણ કરી શકો છો। મિત્રો, તમે એક એક વર્ડ પર હાઇલાઇટિંગ કરવા માંગતા હોય તો એ પણ પોસિબલ છે, જે તમે અત્યારે સ્ક્રીન પર જોઈ રહ્યા છો। યસ મિત્રો, તો આવી રીતે તમે કોઈ બી કલર તમારી ચોઇસ પ્રમાણે સિલેક્ટ કરીને કંઈક આ ટાઈપનું એનિમેશન સેટ કરી શકો છો, જે તમારા ટેક્સ્ટ એનિમેશન માટે ખૂબ જ બેનિફિટ છે। યસ મિત્રો, તો આશા રાખું છું આ વિડીયોમાં તમને કંઈક નવી ઇન્ફોર્મેશન મળી હશે। મળીશું કંઈક નવા ટોપિક સાથે આવનારા વિડીયો પર। થેન્ક યુ, આભાર।